Hello everyone, welcome to the world of switchgear and protection. In previous lecture we saw difference between fuse and circuit breaker, and we discussed about some important key parameters as well. And today's topic in earth resistance, we are going to see how resistance offered by earth electron to the flow of current into the ground goes to the ground, and what is the significance of earth resistance. In future, when you people will be working in power plant of substation, you will come to know about the significance of earth resistance. If we talk about the protection system or protective equipment, earth resistance plays very vital role. So let us start with the definition. The resistance offered by the earth electrode to the flow of current into the ground is known as the earth resistance or resistance to earth. જે રેઝિસ્ટન્સ ઓફર કરવામાં આવે છે અર્થ ઇલેક્ટ્રોડ દ્વારા અથવા તો જે ફ્લો ઓફ કરંટ રહેલો હોય છે જે ગ્રાઉન્ડ કરવામાં આવે છે એને અર્થ રેઝિસ્ટન્સ અથવા તો રેઝિસ્ટન્સ ટુ અર્થ તરીકે ઓળખવામાં આવે છે. The earth resistance mainly implies the resistance between the electrode and point of zero potential. એટલે કે જે અર્થ રેઝિસ્ટન્સ છે એને મેઇનલી જો ઇમ્પ્લાય કરવાની વાત કરવામાં આવે તો તેને બે ઇલેક્ટ્રોડ અને ઝીરો પોટેન્શિયલ પોઈન્ટ એટલે કે જે પોઈન્ટ ઓફ ઝીરો પોટેન્શિયલ છે ત્યાં મૂકવામાં આવે છે. ન્યુમેરિકલી વાત કરીએ તો ઇટ ઇઝ equal to the ratio of potential of the earth electrode to the current dissipated by that. નંબર મુજબ જો વાત કરીએ તો એ કોના ઇક્વલ છે? બે વસ્તુના રેશિયોને ઇક્વલ છે કે પોટેન્શિયલ અર્થ ઇલેક્ટ્રોડનું જે પોટેન્શિયલ છે એ અને એમાંથી જે કરંટ ડિસિપેટ થઈ છે એના રેશિયોની બરોબર અર્થ રેઝિસ્ટન્સ હોય છે. ફરીથી આપણે એ વસ્તુ સમજીએ કે અર્થ ઇલેક્ટ્રોડ છે એ કોની બરોબર હોય છે, કોના ઇક્વલ હોય છે? કે જે અર્થ ઇલેક્ટ્રોડનું પોટેન્શિયલ છે એનો અને એમાંથી જે કરંટ ડિસિપેટ થઈ છે એના રેશિયોની બરોબર અર્થ રેઝિસ્ટન્સ હોય છે. The resistance between the earthing plate and the ground is measured by the potential fall method. એક પોટેન્શિયલ ફોલ મેથડ કરીને એક મેથડ છે કે જેની મદદથી અર્થિંગ પ્લેટ અને ગ્રાઉન્ડ વચ્ચે રહેલા રેઝિસ્ટન્સને મેઝર કરી શકાય છે. હવે વાત કરીએ આપણે આગળ જતા. ધ રેઝિસ્ટન્સ ઓફ ધ અર્થિંગ ઇલેક્ટ્રોડ ઇઝ નોટ કોન્સન્ટ્રેટેડ એટ વન પોઈન્ટ. એક જ જગ્યાએ જે અર્થિંગ ઇલેક્ટ્રોડ છે એનો અવરોધ છે એ ભેગો નથી થતો એટલે કોન્સન્ટ્રેટ નથી થતો. બટ ઇટ ઇઝ ડિસ્ટ્રીબ્યુટેડ ઓવર ધ સોઇલ અરાઉન્ડ ધ ઇલેક્ટ્રોડ. એટલે કે જે ઇલેક્ટ્રોડ મૂકવામાં આવેલો હોય છે એની આસપાસની સોઇલમાં એ ક્યાંક ને ક્યાંક ડિસ્ટ્રીબ્યુટ થયેલો હોય છે એવું કહેવામાં આવે છે. ફરીથી આપણે એ વસ્તુ સમજીએ. The resistance of the earthing electrode is not concentrated at one point. એટલે કે વન પોઈન્ટે કોન્સન્ટ્રેટ નથી થયેલો હતો બટ ઇટ ઇઝ ડિસ્ટ્રીબ્યુટેડ ઓવર ધ સોઇલ અરાઉન્ડ ધ ઇલેક્ટ્રોડ. અરાઉન્ડ ધ ઇલેક્ટ્રોડ it takes place and it has been distributed. It is said something like this. Mathematically, the earth resistance is given as the ratio of voltage and current shown below. કે વોલ્ટેજ અને કરંટના રેશિયો મુજબ પણ આપણે મેથેમેટિકલી એને ડિસ્ક્રાઇબ કરી શકીએ છીએ. તો હવે આપણે એનું મેથેમેટિકલી ટર્મ જોઈએ તો કંઈક એવું કહેવા માંગે છે અર્થ રેઝિસ્ટન્સ. રેઝિસ્ટન્સ એટલે આપણે સૌ જાણીએ જ છીએ કે જેને આપણે આરની મદદથી દર્શાવીએ છીએ. પોટેન્શિયલ ઓફ ઈચ ઇલેક્ટ્રોડ. અહીં પોટેન્શિયલની વાત કરવામાં આવેલી છે. પોટેન્શિયલ એટલે કે એને આપણે વોલ્ટેજ તરીકે ઇન્ડિકેટ કરી શકીએ. અપોન કરંટ એટલે વી કેન સે ધેટ અર્થ રેઝિસ્ટન્સ ઇઝ ઇક્વલ ટુ વી અપોન આઈ, વેર વી ઇઝ અ મેઝર્ડ વોલ્ટેજ. કે અહીં વી શું છે? એક મેઝર કરવામાં આવેલો વોલ્ટેજ છે બિટવીન ધ વોલ્ટેજ સ્પાઇક એન્ડ બે વોલ્ટેજના સ્પાઇક. સ્પાઇક એટલે આપણે સૌ જાણીએ જ છીએ કે અચાનક જે ઉછાળો આવે કોઈ પણ કિંમતની અંદર, જે આપણે કિંમત મેઝર કરતા હોય અને એની કિંમતમાં અચાનક ઉછાળો આવે એને આપણે સ્પાઇક તરીકે ઓળખીએ છીએ. તો વેર વી ઇઝ ધ મેઝર્ડ વોલ્ટેજ બિટવીન ધ વોલ્ટેજ સ્પાઇક and I is the injected current during the earth resistance measurement through the electrode. ફરીથી આપણે મિત્રો એ સમજીએ. એનું ઇક્વેશન કંઈક આ રીતનું હતું. અર્થ રેઝિસ્ટન્સ ઇઝ ઇક્વલ ટુ પોટેન્શિયલ ટુ અર્થ ઇલેક્ટ્રોડ અપોન કરંટ. તો વેર વી ઇઝ મેઝર્ડ વોલ્ટેજ, કે વી જે છે
એ બે વોલ્ટેજ સ્પાઇક વચ્ચેનો મેઝર્ડ વોલ્ટેજ છે. અને આઈ છે એ ઇન્જેક્ટેડ કરંટ છે. ઇન્જેક્ટેડ કરંટ આપણને ક્યારે મળે છે કે જ્યારે અર્થ રેઝિસ્ટન્સનું મેઝરમેન્ટ ઇલેક્ટ્રોડની મદદથી જ્યારે કરવામાં આવે છે ત્યારે જે ઇન્જેક્ટેડ કરંટ આપણને મળે છે એને આપણે આઈની મદદથી ઓળખીએ છીએ. તો આ વાત થઈ એની મેથેમેટિકલી ટર્મની, કઈ રીતે આપણે એને મેથેમેટિકલી ડિસ્ક્રાઇબ કરી શકીએ છીએ એના વિશેની. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો ધ વેલ્યુ ઓફ ધ અર્થ રેઝિસ્ટન્સ ફોર ડિફરન્ટ પાવર સ્ટેશન ઇઝ શોન બિલો. કે અલગ અલગ પાવર સ્ટેશન માટે અર્થ રેઝિસ્ટન્સની જે વેલ્યુ હોય છે એ કઈ રીતે આપણે ડિસ્ક્રાઇબ કરી શકીએ છીએ અથવા તો કઈ રીતે એક્સપ્રેસ કરી શકીએ છીએ એ અહીં નીચે મુજબ દર્શાવેલું છે. જો મોટા પાવર સ્ટેશનની વાત કરીએ તો લાર્જ પાવર સ્ટેશન એની અર્થ રેઝિસ્ટન્સ હોય છે 0.5 ઓહમ. ત્યારબાદ મેજર પાવર સ્ટેશનની વાત કરીએ તો 1 ઓહમ. સ્મોલ સબસ્ટેશનની વાત કરીએ તો 2 ઓહમ. ઇન ઓલ અધર કેસીસ 8 ઓહમ. ખૂબ જ મહત્વની ન્યુમેરિકલ અહીં ડિસ્ક્રિપ્ટિવ ઇન્ફોર્મેશન આપેલી છે કે લાર્જ પાવર સ્ટેશન, મેજર, સ્મોલ અને અધર કેસીસ. તો આપણે જોઈ શકીએ છીએ કે જેમ મોટું પાવર સ્ટેશન હોય છે, જેમ ઇનોર્મસ પાવર સ્ટેશન હોય છે, તેમ અર્થ રેઝિસ્ટન્સની વેલ્યુ એની અંદર ઓછી હોય છે. The region around the earth is which the electrode is driven is known as a resistance area or potential area of the ground. તો બીજી ઇમ્પોર્ટન્ટ ડેફિનેશન એઝ પર ઇન્ટરવ્યુ ઓર એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ, રેઝિસ્ટન્સ એરિયા ઓર પોટેન્શિયલ એરિયા ઓફ ગ્રાઉન્ડ. તો કોને કહેવામાં આવે છે? આ એરિયા કોને કહેવાય છે? એવો પર્ટિક્યુલર એરિયા, જમીનનો એવો એરિયા કે વિચ ધ ઇલેક્ટ્રોડ ઇઝ ડ્રીવન is known as a region around the earth in which the electrode is driven is known as a resistance area or potential area of ground. The fault current which is injected from the earth electrode is passing away from the electrode in all direction shown below in the figure. કે હવે આપણે નીચેની ફિગરમાં ચર્ચા કરશું કે ફોલ્ટ કરંટ કે જે ઇન્જેક્ટ થાય છે, આપણે પહેલા વાત કરી કે ઇન્જેક્ટ થાય છે અર્થ ઇલેક્ટ્રોડમાંથી, એ પાસ ઓન કેવી રીતે થાય છે બધી ડિરેક્શનની અંદર, એના વિશે આપણે નીચેની ફિગરની અંદર હમણાં ચર્ચા કરીશું. ધ ફ્લો ઓફ કરંટ ઇન્ટુ ધ ગ્રાઉન્ડ ડિપેન્ડ્સ ઓન ધ રેઝિસ્ટિવિટી ઓફ સોઇલ. આપણે સૌ જાણીએ જ છીએ કે કરંટનો જે ફ્લો છે એને જો કોઈ પણ વસ્તુ ઓપોઝ કરતી હોય કે રિપલ્સન ત્યાં જનરેટ કરતું હોય એ છે રેઝિસ્ટિવિટી. તો અહીં શું વાત કરવામાં આવેલી છે કે ધ ફ્લો ઓફ કરંટ into the ground depends on the resistivity of soil in which the earth electrode is placed. કે જે જગ્યાએ અર્થ ઇલેક્ટ્રોડ પ્લેસ કરવામાં આવેલા છે ત્યાંના સોઇલની રેઝિસ્ટિવિટી કેવી છે એના ઉપર કરંટના ફ્લોનો આધાર રહેલો છે. હવે જે સોઇલ છે એની રેઝિસ્ટિવિટીમાં વેરિએશન થતું હોય છે. ઇટ કેન વેરી ફ્રોમ 1 to 1000 ઓહમ એમ ડિપેન્ડ્સ ઓન ધ નેચર ઓફ સોઇલ. કેવા પ્રકારની જમીન છે એને આધારે એની અંદર રહેલું જે રેઝિસ્ટન્સ હોય છે 1 to 1000 સુધી વેરી થતું હોય છે એવું કહેવામાં આવે છે. તો અહીં જો આપણે ફિગરની અંદર જોઈ શકીએ છીએ કે ફોલ્ટ કરંટ કઈ રીતે ડિફરન્ટ ડાયરેક્શનની અંદર ઇન્જેક્ટ થાય છે. જે અર્થ ઇલેક્ટ્રોડમાંથી જે કરંટ પાસ થાય છે કઈ રીતે બધી ડાયરેક્શનની અંદર પાસ ઓન થાય છે એ અહીં આપણે જોઈ શકીએ છીએ. ધ રેઝિસ્ટિવિટી ઓફ અર્થ ડિપેન્ડ્સ on its temperature. Again, અર્થનું જે રેઝિસ્ટન્સ છે કે રેઝિસ્ટિવિટી છે ટેમ્પરેચર ઉપર પણ ડિપેન્ડ કરે છે. when the temperature is greater than 0 Celsius, ટેમ્પરેચર 0 સેલ્સિયસ કરતાં વધારે છે ત્યારે then its effect on ground resistivity negligible. ત્યારે ગ્રાઉન્ડ રેઝિસ્ટિવિટી સાથે જે એની જે ઇફેક્ટ હોય છે એ નિગ્લિજિબલ હોય છે. બટ એટ 0 Celsius the water in the soil starts freezing. હવે જ્યારે જો જમીન છે તો એની અંદર પાણીનું કંઈક પ્રમાણ રહેવાનું છે. તો એટ 0 Celsius ધ વોટર ઇન ધ સોઇલ સ્ટાર્ટ ફ્રીઝિંગ વિચ ઇન્ક્રીઝ ધેર રેઝિસ્ટિવિટી. એટલે કે જે વોટર છે એ ફ્રીઝ થવાનું ચાલુ કરશે. ઇટ મે કન્વર્ટ ઇન્ટુ ધ આઈસ, સો ઇટ કેન ઇન્ક્રીઝ ધ રેઝિસ્ટિવિટી. So the resistivity of the earth is also affected by the composition of some soluble salts as shown in figure below.
કે આ ઉપરાંત જો આપણે વાત કરીએ તો અર્થની રેઝિસ્ટિવિટી છે એ સોલ્યુબલ સોલ્ટના અમુક કમ્પોઝિશન ઉપર પણ આધાર રાખે છે. એ વસ્તુ આપણે અહીં નીચે જોશું હમણાં. ધ રેઝિસ્ટન્સ ઓફ ધ અર્થ વેરીઝ ફ્રોમ લેયર ટુ લેયર, કે રેઝિસ્ટન્સ છે અર્થનું એ લેયર ટુ લેયર વેરિએશન હોય છે. લોઅર લેયર ઓફ ધ સોઇલ હેઝ મોર મોઇશ્ચર, સૌથી નીચેનું જે અર્થના લેયરની આપણે વાત કરીએ તો એમાં મોઇશ્ચર વધારે હોય છે અને રેઝિસ્ટિવિટી ઓછી હોય છે. ઇફ ધ લોઅર લેયર કન્ટેન્સ હાર્ડ એન્ડ રોકી સોઇલ, જો નીચેના લેયરમાં વાત કરીએ કે આમ પથરાળ અથવા તો મજબૂત હાર્ડ જમીન હોય તો એની રેઝિસ્ટિવિટી ઊંડાણના ભાગમાં વધારે હોય છે એવું કહેવામાં આવે છે. અહીં આપણે એક ગ્રાફ જોઈ શકીએ છીએ. ગ્રાફ કંઈક એ રીતનો છે કે રેઝિસ્ટિવિટી ઇન ઓહમની અંદર રેઝિસ્ટિવિટી આપેલી છે અને સોઇલ ઇન પર્સન્ટેજ આપણને આપેલું છે. તો આપણે જોઈ શકીએ છીએ કે સૌથી પહેલાં જો સોઇલ ઓછું હશે તો રેઝિસ્ટિવિટી ખૂબ જ વધારે હશે એવું આપણે ગ્રાફને આધારે જોઈ શકીએ છીએ. હવે જેવી રીતે આપણે સોલ્ટના પર્સન્ટેજ સોઇલની અંદર વધારતા જઈએ છીએ એવી રીતે આપણે જોઈ શકીએ છીએ કે ક્રમશઃ એટલે કે ગ્રેજ્યુઅલી જે રેઝિસ્ટિવિટી છે સોઇલની અંદર એ ડિક્રીઝ થતી જાય છે. તો આપણે એક્સ એક્સિસ અને વાય એક્સિસની જો વાત કરીએ તો અહીં એક્સ એક્સિસ ઉપર આપણે રેઝિસ્ટિવિટીને લીધેલી છે, જ્યારે વાય એક્સિસની વાત કરીએ તો ત્યાં આપણે સોલ્ટને લીધેલા છે. પર્સન્ટેજની અંદર એની વેલ્યુ આપણે દર્શાવીએ છીએ અને એક પ્રકારનો થોડો નોન લિનિયર ગ્રાફ આપણે અહીં જોઈ શકીએ છીએ કે જો ઝીરો વેલ્યુથી આપણે શરૂઆત કરીએ સોલ્ટના પર્સન્ટેજની તો આપણે જોઈ શકીએ છીએ કે એક્સ એક્સિસ ઉપર ખૂબ જ વધારે રેઝિસ્ટન્સ આપણે જોઈ શકીએ છીએ. ક્રમશઃ 2, 4, 6, 8, 9, 10 એવી રીતે પર્સન્ટેજમાં એની વેલ્યુ જે ક્રમશઃ વધારતા જઈએ તો રેઝિસ્ટિવિટી ધીમે ધીમે ઘટતી જાય છે. એટલે કે આપણે કહી શકીએ કે સોલ્ટ અને રેઝિસ્ટિવિટી જે છે સોઇલની એ બંને ઇન્વર્સલી પ્રપોઝનલ છે. ક્યાંક ને ક્યાંક આપણે એવી રીતે વાત કરી શકીએ. તો મિત્રો આ વાત થઈ આપણા અર્થ રેઝિસ્ટન્સની, કેવી રીતે અર્થ રેઝિસ્ટન્સ છે એ યુઝફુલ છે, કેવી રીતે એની અંદર જે ઇલેક્ટ્રોડની મદદથી ઇન્જેક્ટ થતો કરંટ છે બધી ડિરેક્શનની અંદર ફ્લો થઈ છે અને કેવી રીતે એ જમીનની અંદર રહેલા મોઇશ્ચર કેટલું હાર્ડ અને રોકી સરફેસ છે એના ઉપર ડિપેન્ડ કરે છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો સોલ્યુબલ જે સોલ્ટના કમ્પોઝિશન હોય છે એ પણ કેવી રીતે અર્થ રેઝિસ્ટન્સ અને એની રેઝિસ્ટિવિટી ઉપર ઇમ્પેક્ટ કરે છે એના વિશે આપણે આ ટોપિકની અંદર વાતચીત કરી. આ ટોપિક પ્રોટેક્શન સિસ્ટમની અંદર અને પ્રોટેક્ટિવ ગિયરની અંદર ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે અને જે રીતે આપણે વાત કરી કે મોટા સેગમેન્ટ છે, મોટી ઇન્ડસ્ટ્રીઝ કે સબસ્ટેશન છે એમાં અર્થ રેઝિસ્ટન્સ ઓછો હોય છે પ્રમાણમાં, નાના યુનિટની અંદર અર્થ રેઝિસ્ટન્સ વધારે હોય છે. તો આ વાત થઈ આપણે અર્થ રેઝિસ્ટન્સની.